સ્વાગતમ સર્વત્ર જ્ઞાનમમાં હું કલ્પેશ ચોટલિયા આપનું સ્વાગત કરું છું। પ્રસ્તુત છે WinRar એપ લિંક આ વિડીયોની નીચે આપેલ છે, તેમજ મારા બ્લોગ પર તેમજ મારી ટેલિગ્રામ ચેનલ પરથી તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકશો। WinRar એપને મોબાઈલમાં કેવી રીતે ડાઉનલોડ કરશો અને કેવી રીતે ઇન્સ્ટોલ કરશો। સૌપ્રથમ મોબાઈલના પ્લે સ્ટોરમાં જાઓ, ત્યાં સર્ચ બોક્સમાં WinRar લખો। ત્યારબાદ આ પ્રકારની લોગો દેખાય તો ત્યારે ઇન્સ્ટોલ પર ક્લિક કરવું। તો ફાઇલ છે તે ઇન્સ્ટોલ થવા લાગશે। 4.95 MB ની એપ છે આ। ત્યારબાદ જરૂરી ઓપન ઉપર ક્લિક કરી અને જરૂરી પરમિશન માટે લાવ અને ઓકે આપવું જરૂરી છે। મોબાઈલમાં કોઈ પણ ફાઇલને કેવી રીતે ઝીપ ફાઇલ કે રેર ફાઇલ બનાવશો, તો અહીં જે રેર લખેલું છે તેની ઉપર ક્લિક કરતા એપ ઉપર આપણે જે ફાઇલને હવે ઝીપ ફાઇલ કે બનાવી હોય છે, રેર ફાઇલ બનાવી હોય તેના ઉપર ક્લિક કરીએ। અહીં ફોન્ટ્સ નામનું ફોલ્ડર એક છે, તેમાં અન્ય ઘણી બધી ફોન્ટની ફાઇલ છે, તો આપણે આને એક રેર ફાઇલ કે ઝીપ ફાઇલ બનાવીએ। તો સૌપ્રથમ આ જગ્યાએ રાઈટ ક્લિક કરવું એટલે ક્લિક કરવું અને અહીંયા પ્લસ જેવી જે નિશાની દેખાય છે તેના ઉપર ક્લિક કરવું। ક્લિક કરતા અહીં ઓપ્શન પૂછે છે રેર ફાઇલ બનાવી છે, ઝીપ ફાઇલ બનાવી છે કે રેર 4x ફાઇલ બનાવી છે, તે આપણે અહીંયા રેર ફાઇલ બનાવશું। ત્યારબાદ જો આ ફાઇલને આપણે પાસવર્ડથી સેટ કરવી હોય તો પાસવર્ડ સેટ કરી શકાય છે। અહીં પાસવર્ડ સેટ કરવો ફરજિયાત નથી, મરજિયાત છે। અહીં હું 1 2 3 પાસવર્ડ આપી અને ઓકે ઉપર ક્લિક કરું છું। ફરીથી ઓકે બટન પર ક્લિક કરું છું। તો અહીં ફોન્ટ્સની રેર ફાઇલ તૈયાર થઈ જાય છે આ રીતે। ઝીપ ફાઇલ કે રેર ફાઇલને મોબાઈલમાં કેવી રીતે એક્સટ્રેક્ટ કરશો, અહીં મારી પાસે જે પ્રાર્થના પોથી નામની રેર ફાઇલ છે તેના ઉપર રાઈટ ક્લિક કરેલું છે, ત્યાં ક્લિક કરું અને અહીં અપ એરો બતાવેલો છે એક્સટ્રેક્ટ ફાઇલ, એની ઉપર ક્લિક કરી અને ઓકે ઉપર ક્લિક કરીશ તો મારી ફાઇલ છે જે સ્વરૂપે હતી તે મૂળ સ્વરૂપે મને પ્રાપ્ત થાય છે। અહીં ફોલ્ડર હતું પ્રાર્થના પોથી, તો તે મેઇન મૂળ સ્વરૂપે પાછી તે ફાઇલ પ્રાપ્ત થાય। હવે ફોન્ટ્સ રેર ફાઇલ છે તેના આપણે એક્સટ્રેક્ટ કરીએ, એટલે એક્સટ્રેક્ટ ફાઇલ પર અહીં અપ એરો બતાવેલું છે તેની ઉપર ક્લિક કરું છું અને ઓપન ઉપર જાઉં છું। અહીં ફાઇલને આપણે ઓપન કરવા માટે પાસવર્ડ લખેલો હતો, તો અહીં પાસવર્ડ લખવો પડશે તે, અને ઓકે બટન પર ક્લિક કરવું। તો ફોન્ટ્સ ફોલ્ડર જે છે તે આપણને મૂળ સ્વરૂપે પાછું આપણે પ્રાપ્ત થાય છે આ રીતે। ઓકે, થેન્ક યુ।